નમસ્કાર મિત્રો, ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરસ મજાની ચટપટી ભેળ, અને એ ગુજરાતની ફેમસમાં ફેમસ ભેળ છે, અને એ ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને એ ભેળ બને અને તૈયાર થાય ત્યારે તો વાત પૂછોમાં, તમે આંગળા ચાટતા રહી જશો. તો આપણી પાસે ચટપટી ભેળ બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈશે એ આપણે એક્સપર્ટ સાથે વાર્તાલાપ કરી અને જાણીશું. તો આ ચટપટી ભેળ બનાવવા માટે આપણી સાથે એક એક્સપર્ટ છે. તો એ એક્સપર્ટ આગળથી આપણે માહિતી મેળવીએ કે ભાઈ ચટપટી ભેળ બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂરિયાત પડશે. આલુ સેવ, હા, આલુ સેવ, સાદી સેવ, હા, દાબેલા ચણા, હા, મિક્સ ચવાણું, ઓકે, દાડમ, હા, ધાણા, હા, બટેટા, હા, ટમેટા, અને બટેકા કેવા લઈશું આપણે? બાફેલા બટેટા, હા, અને ત્યારબાદ એની કટકી કરી નાખવાની, ટમેટાની એ કટકી કરવાની, બરાબર. અને ત્યારબાદ બીજી કઈ વસ્તુ જોશે? આમલીની ચટણી. ઓકે મિત્રો, તમને બતાવું, આમલીની ચટણી છે, બરાબર. તો જો આ આમલીની ચટણી છે. આ તમે ચટણી એની બનાવી છે? આમલી, ખજૂર, મીઠું, ચટણી અને 3-4 વસ્તુ સિક્રેટ નાખેલી છે. સરસ. અને આ આમલીનો સ્વાદ કેવો હોય છે? એકદમ ચટાકેદાર. ચટાકેદાર ને મીઠી છે, ખાટી મીઠી. ખાટી મીઠી. જો આપણે જોયું કે આપણા મોઢામાં પાણી આવી જાય મિત્રો, એવી છે સરસ મજાની ખાટી મીઠી ચટાકેદાર. અને ત્યારબાદ મસાલામાં કઈ વસ્તુ જોશે? મીઠું અને ચટણી. ઓકે, અને એ સ્વાદ પ્રમાણે જોઈશે, બરાબર. અને મમરા. અને મમરા જોઈશે. ડુંગળી. અને ડુંગળી કાપેલી લેવાની, આ રીતના કટકી કરીને. સરસ. સૌ પ્રથમ શું કરીશું? સૌપ્રથમ આપણે મમરા નાખીશું. આ ત્રાસમાં મમરા લેવા. હવે આપણે આ મમરા લીધા, ત્યારબાદ શું લેવાનું? બટાટા અને ટમેટા. ઓકે, હવે આપણે બટેકા અને ટમેટા એમાં એડ કરીશું. સરસ. બંને વસ્તુ સાથે જ એડ કરી દેવાની. અને બટેકાને બાફી અને પછી એની કટકી કરવાની, ટમેટાને બાફીને કટકી કરવાની, બરાબર. સૂંદો કરવાનો નહીં. તો સૂંદામાં અને આ કટકી કરેલા ભેળમાં કેવો ફેર રહે છે? એમ ઘણો સારો ફેર રહે છે અને ટેસ્ટ પણ સારો આવે છે. એટલે કે આ કટકી કરેલી જે આપણે હોય બટેકાની ટમેટાની, એટલે મોસ્ટ ઓફ આપણે જોવા જઈએ તો ભેળની અંદર છે ને બટેકાનો સૂંદો નાખવામાં આવે છે. એટલે કે બટેકાને શેપીને નાખવામાં આવે છે, એની જગ્યાએ કટકી કરીને નાખીએ તો એનો સ્વાદ કેવો રહે છે? ખૂબ જ સરસ. સરસ. હવે ત્યારબાદ આપણે મિક્સ ચવાણું નાખીશું. હા, આ મિક્સ ચવાણું એડ કરી દઈએ. સરસ. હવે પછી દાબેલા ચણા. ઓકે, આ દાબેલા ચણા. અને પછી આપણે અનિયન હતે નાખી. હવે આપણે એને શું કરીશું? હવે આપણે આને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો મિત્રો, આ રીતના હવે આપણે એને મિક્સ કરવાનું છે, બરાબર. આ મમરા, બટેકા, ટમેટા અને સવાણું આને મિક્સ કરી દીધું. હવે પછી શું કરીશું આપણે? હવે પછી સેવ નાખીશું. આલુ સેવ. સૌપ્રથમ આપણે આલુ સેવ નાખીશું. ઓકે, હવે આપણે આલુ સેવ નાખીશું, બરાબર. અને ત્યારબાદ સાદી સેવ. હા, ત્યારબાદ હવે આપણે સાદી સેવ નાખીશું. હવે મિત્રો, જો આપણે જોઈએ છીએ કે હવે સાદી સેવ નાખી, અને હવે શું નાખીશું? હવે દાડમ. ઓકે, હવે દાડમ નાખી. મિત્રો જો, સરસ મજાની ભેળ બની રહી છે. આલુ સેવ નાખી, સાદી સેવ નાખી, અને પોમગ્રેનેટ્સના જે સીડ્સ આવે એટલે કે દાડમના દાણા પણ નાખેલા છે, સરસ મજાના ખાટા મીઠા. હવે શું કરીશું આપણે? હવે આપણે મીઠું નાખીશું. આ મીઠું કેટલું લેવાનું આપણે? સ્વાદ અનુસાર. હવે શું આપણે નાખીશું? હવે આપણે લાલ મરચું નાખીશું. અને લાલ મરચું કેટલું નાખવાનું? એ પણ સ્વાદ અનુસાર, અથવા તો અડધી ચમચી નાખી શકો. હા. ઓકે, હવે ચટણી. એટલે કે તમારી જે સિક્રેટ ચટણી છે એ તમે એડ કરશો. હા. હવે ચટણી નાખી દેવાની, બરાબર. સરસ.
હવે આપણે કોથમીર નાખીશું લાસ્ટમાં. આ રીતે આપણી ભેળ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ સરસ મજાનો જુઓ તમે, ધાણા છે ખૂબ લીલા છે અને ખૂબ દેશી છે અને પ્રાકૃતિક રીતે તૈયાર થયેલા છે. સુગંધ સરસ મજાની આવી રહી છે. એવા ધાણા નાખી દીધા અને ચટણી બનાવેલી છે ખજૂરની, આંબલીની અને ગોળની, અને એની પણ સરસ મજાની સ્મેલ આવી રહી છે. તો હવે શું કરીશું આપણે? હવે ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણી સાથે ઘણા મિત્રો પણ અહીંયા છે અને એ પણ ફૂલ તૈયારીમાં છે. આ જે ભેળ છે ને એનો સ્વાદ માણવા માટે ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને એમના મોઢામાં પણ પાણી આવી રહ્યું છે. તો હવે આપણે એને સર્વિંગ કરો. હવે આપણે શું કરીશું આને? હવે આપણે આને સર્વ કરીશું. આ રીતે જો જે મિત્રો આ તો ભેળની જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એમના માટે તૈયાર છે. હવે આપણી ભેળ કમ્પ્લીટ થઈ ગઈ, ખાવા માટે કમ્પ્લીટ. આ તમે હવે ભેળ જે શાખી એનો સ્વાદ કેવો છે? ખૂબ જ સરસ. આ ચટપટી ભેળનો સ્વાદ કેવો છે? કેવો છે? જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.